બે વાત મારાથી રહેવાતું નથી, સમય મર્યાદા તો ઘણી થઈ ગઈ છે, પણ કહી દઉં. ભીષણ રાત્રિ કેરા પહાડો નીતાડો. વડાલ ચોકી ગામ અમારે જુનાગઢ પાસે. વડાલ ભાંગવા કાદુ મકરાણી આવ્યો. આજ ભાંગ્યું કાલ ભાંગે, આજ ભાંગ્યું કાલ ભાંગે. એવે વખતે 18 વર્ષની દીકરાની વહુ માથે ભાત લઈને તૈયાર થઈ. સાસુ એને પૂછે, વહુ ક્યાં જાઓ છો? તમારા દીકરા આવ્યા નથી 3 દીથી આ વાડીએથી. અને કાદુ મકરાણીની બીકથી કોઈ માણા બહાર નથી નીકળતું સાહેબ, ચકલું નથી ફરી ગયું. ભાત દેવા જાઉં છું. વહુ બોલી, સાસુ ટકોર કરે, વહુ દાગીના ઉતારીને જા, તારો બાપ કાદુ મકરાણી દાગીના લૂંટી લેશે. ભાઈજી તો પહેરીને જવા છે. પહેરી નીકળી સાહેબ. 18 વર્ષની વડાલની વવારું. કાદુ મકરાણી જ્યાં છુપાણો હતો ત્યાંથી 2 સાકરીને છૂટા કર્યા. ખાવા કાંઈ નથી, અને તમે ગમે ત્યાંથી કઈ ગોતી આવો. 2 જણા રસ્તામાં આંતરી બાઈને કહે છે, બેન દાગીના ઉતારી નાખ. બાઈ કે દાગીના દઈ દેવા છે, પણ તમે છો કોણ? એક જણો આગળ આવીને કે હું કાદુ મકરાણી છું. હે, આ બહુ મને વાત ગમે છે. તું મકરાણી છો? તો હા. મકરાણી નથી તું, મને દાગીના દેવામાં વાંધો નથી બાઈ કે, પણ તું કાદુ મકરાણી નથી. અને ખોટું માણા પકડાઈ જાય પછી પાછું બહુ પડે. એટલે કે હું નથી કાદુ મકરાણી. એમ કાદુ મકરાણી ક્યાં છે? આ ડુંગરની ઉલી કોર બેઠા છે, એને મોકલ્યા છે. એમ જા કાદુ મકરાણીને કે, મર્દના દીકરા દાગીના મગાવાય નહીં, અહીંયા આવીને લઈ જાય. જા કે ગયો માણસ. મકરાણી દાગીના ભાંગી પડે એટલે પહેર્યા છે ને બધાય દઈ દેવા, પણ તમે આવો તો. એમ ઊભો થયો છે. ધરતીને પૂછી ડગલા માંડતો આવી આમે ઊભી, નીચા નેણ ઢાળી એટલું બોલ્યો, બેન દાગીના ઉતારી નાખી. એ શબ્દના રણકારમાં બાઈ સમજી ગઈ કે કાદુ મકરાણી જ હોય, બીજું કોઈ ન હોય. કારણ કે મોતી સબે એક રંગ, એક મેં અમોલ નંગ, પણ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનિए. કહે કવિ બિરબલ, સુનો શાહ કબર, આદમી કો તોલ એક બોલ में पिछानिए. બાઈ સમજી ગઈ કાદુ મકરાણી છે. અને પછી જે બાઈનો બોલવાની રીત ફરી ગઈ છે. આહા, મેઘાણી લખે સોરઠી બારવટીયામાં, કાદુ મકરાણી દાગીના દઈ દેવા ભાઈ, પણ રજા દે તો એક વાત કરવી છે. શું ઘટના છે? કલ્પના તો કરો તમે. બોલ બેન, શું વાત કરવી? તે તારી બીકથી અમારા ગામનો કોઈ મર્દ બહાર નીકળતો નથી મકરાણી, અને હું એકલી દાગીના પહેરીને આમ હાલી જાઉં, તેમાં તમને કઈ સમજાતું નથી? કાદુ મકરાણી કે ના બેન, મને સમજાતું નથી બેટા. તો સાંભળી લે મકરાણી, હું દાગીના પહેરી નીકળી, મારી સાસુએ મને ટકોર કરી કે વહુ દાગીના ઉતારીને જા, તારો બાપ કાદુ મકરાણી લૂંટી લેશે. અને મારી સાસુને જડબાતોડ જવાબ દઈને આવી છું કે બાપ હોય ને એ દીકરીના દાગીના કોઈ દી લૂંટે નહીં. હવે લૂંટવા હોય તો તારી ઈચ્છાની વાત, જવા દેવી હોય તો તારી ઈચ્છાની વાત. મકરાણી રોઈ પડ્યો સાહેબ, આંખમાં આંસુ આવી ગયા. ઓ દીકરી, મારી દીકરી બની નીકળી. હે માં, મારે તને કંઈક દેવું જોઈએ, પણ મારી પાસે કાંઈ નથી. ડુંગરમાં ભૂખું કાઢું છું બેનું, મારાથી બીજું કાંઈ થાય નહીં. આ મુર્શદની અંગૂઠી મારા ફકીરની, મારા ગુરુની દીધેલી અંગૂઠી હાંચવી છે જીવની જેમ. એ હું તને આપું ને તારી સાસુને કહેજે કે મારા બાપ કાદુ મકરાણી મને આ વીંટી આપી છે. અને કાદુ મકરાણીની દીકરી બની નીકળે ને એક વીંટી જ, પણ બીજું તારી સાસુને કહેજે કે મારા બાપ કાદુ મકરાણી પ્રતિજ્ઞા કરી છે કે મારું બારવટું હાલે ત્યાં સુધી વડાલના સીમાડામાં પગ નહીં મૂકવું, એ મારી પ્રતિજ્ઞા છે. તારી સાસુને કહી દે. આ ભીષણ રાત્રિ કેરા. અને એક બીજો પ્રસંગ, ગોહિલવાડનો બારવટીયો જોગીદાસ ખુમાણ ઘોડે ચડી નીકળે. 18-19 વર્ષની દીકરી ઢોર ચારે છે. દીકરીને ખબર નથી આ કોણ છે. નીચા ને ઠારી નીચે ઉતરી જોગીદાસ ખુમાણ કહે છે, બેટા એકલી ઢોરા ચારશો? હા એકલી ચારું. આજુબાજુમાં તારા બાપા કાકા મામા ભાઈ કોઈ નથી? તો ના ના, મારા માવતર તો મરી ગયા ભાઈ, આ તો મારા મામાનું ગામ છે, ત્યાં મોટી થાઉં છું અને ઢોર ચારીને જીવું છું. એમ નથી કીધું બેટા દીકરી,
આજુબાજુમાં તારા બાપા કાકા મામા ભાઈ કોઈ ન હોય અને એકલી ઢોરા ચારતા તને તારી ઇજ્જતની તારી આબરૂની તને કઈ બીક નથી લાગતી? અને સોઈ દીકરી બોલી છે સાહેબ, હા શેની બીક લાગે? હે કેની બીક લાગે? જોગીદાસ ખુમારના બારવટા હાલ્યા ત્યાં સુધી કોની તાકાત છે કે અમારે સામે ઊંચી હાઈક કરી શકે છે? જોગીદાસ ખુમારના બારવટા હાલે ત્યાં સુધી કોની તાકાત છે કે અમારે સામે ઊંચી હાઈક કરી શકે? એક દીકરીને ખબર નથી આ જોગીદાસ ખુમાણ પોતે છે અને પહેલી વાર એ પણ રોઈ પીડ્યો છે. સૂરજનારાયણને પ્રાર્થના કરી છે કે હુરજ મારું બારવટું હાલે ન હાલે એની મને કોઈ પરવા નથી. ભાવનગર મહારાજ સમજે ન સમજે એની મને કોઈ પરવા નથી, પણ આવી દીકરીઓ મારી ઉપર વિશ્વાસ રાખી ઢોર ચારે છે એવી આબરૂ રાખજે સૂરજનારાયણ, મારી ઇજ્જત રાખજે. આવા ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડોમાં ચોલો કસુંબીનો રંગ, બેનડીના કંઠે નીતરતા હાલરડામાં ગાયો કસુંબીનો રાજ આજ લાગ્યો કસુંબીનો નવલી દુનિયા કેરા સપનોમાં કવિઓએ ગાયો કસુંબીનો રંગ, સાત સાગરની પાડે સ્વાધીનતાની કબરૂમાં મેલ્યો કસુંબીનો આજ મને લાગ્યો કસુંબીનો રંગ. ચાખ્યો કસુંબીનો રંગ, વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂનો કસુંબીનો રંગ, આજ મને લાગ્યો કસુંબીનો રંગ. ધરતીના ભૂખ્યા કંગાલો ને ગાલે છલકાયો કસુંબીનો રંગ, બિસ્મલ બેટાઓની માતાને ભાલે મલકાયો કસુંબીનો રાજ મને લાગ્યો કસુંબીનો રાજ મને લાગ્યો કસુંબીનો ને ઘોળી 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 પ્યાલા ભર્યા રંગીલા તમે પીજો કસુંબીનો રંગ. ઓલા દોરંગા દેખી ભલે ડરી જાય છે કિલ્લા તમે લેજો કસુંબીનો રાજ મને લાગ્યો કસુંબીનો રાજ મને લાગ્યો કસુંબીનો. જનનીના જનનીના વારે જનનીના જનનીનો અહીંયા બાપો લંકા બોલંકા પીધો કસુંબીનો મારા તોલા દાવણ કેરી દાનાએ દાનાએ કસુંબીનો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ હો રાજ મને